એરિયો માતાના મઠની માલપા જદી રુદન કરતો હતો. મઠમાં રોતો રોતો હોઈ ગયો અને બરોબર મધરાત્યારે દેવી અવાજ કર્યો, મારા હિરમલ, તારી પારેગરી બોલું બાપ, છાનો રહી જા મારા બાપ, મારા દીકરા, તારા ભયું જોવા છે ને, આ મારી જા, નોરતાના દાડા ચાલુ થાય છે અને આવતી આઠમ નોરતાની આવે ને, જાઉં મેલની તને તારા ભયું ભેળે કરીશ. મારી હાચું કે હા, આ નોરતાનો આજ પહેલો દાડો છે ને, આવતી આઠમના દાડે આમ જો તારા ભયું ને બતાડું ને તો માનજક તારા બાપની દેવી બોલીતી હો, પારેગરી લઈને આવું છું બાપ. નાગણી થઈને જીભના લબકારા મારવા માંડી અને લીમડાના ઝાડના માથે સડીને પતરંગી જનાવર બોલી અને દેવી બોલવા માંડી. હિરિયાના ભયુને ઓળખી જાઓ, મારા બાપની દેવી બોલે છે. શું કહેતી હતી મેલડી? બોલતી હતી કે હાથ વરીથી રૂપિયામાં રમાડતી તો મેં કર્યા, હાલો બાપના ગામની માલપા આવી અને મારા મઢે મારો માંડવો નાખો અને આઠમ પહેલા જો ઘરે ન જાઉં તો એક એક ને નાગણી બની અને ડંખી જઉં તો માનજક તારા બાપની દેવીએ પછાડ્યા હતા. એટલે ભયુ ભેગા થયા કે બાપની દેવી આવી હતી, હો જવું પડશે નહીતર માતા મારી નાખશે. બીજા નોરતાના દાડે કહેવાય છે કે નાવડા તૈયાર થયા અને હિરિયાના 100 ભયુ શેઠિયા એને બૈરા કોઈ નો કે વાઘરીને વાઘરણે છે, વેપારી વાણિયા હો, હોનાના દાગીના પાર વગેરેના અને નાવડાની માલિકમાં કહેવાય છે કે પોતાનું ધન લઈ અને હટ આવે મારો પરદેશ હાલી નીકળ્યા અને બરોબર દરિયાની માલિકમાં આજ હાથમાં નો દાડો થયો અને રાત્રે મેલડી જઈને હિરિયાને જગાડ્યો કે મારે હિરિયા, એ હાલ બાપ, જો ભયું જોવા હોય તો હવારમાં દરિયાના કાંઠે જા અને આમ જો 99 નાવડા આવતા હોય પણ છેલ્લા નાવડાના માથે 52 ગજની ધજા હોય અને ધજાના માથે પતરંગી જનાવર ગોળ ગોળ શકર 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 ફરતું હોય તો માનજે હું પારેગરી આંટા મારું છું ને તારા ભયુંને લઈને આવું છું.
ધજાની ઉપર પતરંગી જનાવર ગોળ ગોળ આટા મારતું હોય તો માંજક તારી દેવી આટા મારે છે. હિરિયો બરોબર જોયું તો એક નાવડાની ધજા ઉપર માતા આટા મારતી હતી અને હિરિયો ખમા ખમા કરવા માંડ્યો, મારી દેવી આવી હો. વેપારી વાણિયા ઉતર્યા, હિરિયો ઓળખી ગયો, મારું કુટુંબ આવ્યું, મારો વિહામો આવ્યો, મારા હોકાર આવ્યા. હો હિરિયો દોડીને જ્યાં ભયું બથ ભરવા જાય, મારા ભૈલા તમારા બાપનો દીકરો શું હિરિયો, માતાનો ભૂવો, પાણી પીવો. તા ભયું બોલ્યા, કોણ હિરિયો? કારણ કે મહિના મહિનાથી નાયા વગરનો હિરિયો લુગડા ગંધાતા. આહા, વસ્તી ઓળખે નહી હો, કારણ કે આજ હિરિયાનો દીવ આપો હતો. મને ઓળખતા નથી? ના, હું પારગરી નો ભૂવો. કોણ પારગરી? બૈરા મોઢા આડા હાથ દઈ દીધા, કારણ કે આજ એમને હુગ સડતી હતી અને હિરિયાને ધક્કો મારીને ભવ્ય પાડી દીધો અને હાલતા છે. આજ હિરિયાનું કોઈ નહીં અને ગામ હતું ને ગામ રૂપિયા વાળાનું થઈ ગયું. જેવા વાઘરી આવ્યા તેથી કહેવાય છે કે ગામે રૂપિયા વાળા વાઘરીના હમૈયા કર્યા. આ હિરમલના ભયું આવ્યા હો, ભાઈના હમૈયા નહીં પણ ભાઈના રૂપિયાના હમૈયા થયા. દોઢ કલમ દે, અઢી કલમ પાકી કર, મને નિશાન માગતો હતો. માં તું હાચી હો, પણ જગત ફરી જાય મારી દેવી તું ન ફરતી. નહીં ફરું મારા દીકરા, તારા બોલે બંધાણી છું, પણ જોજે હો, મન પારગીરીને ભૂલતો નહીં. તું મને નહીં ભૂલ તો મારે તારી જેવા દીકરાને હું નહીં ભૂલું. બાપ, જગતમાં હજુ તો વાતું માંડું તો માનજક હિરિયા તારી દેવી બોલી હતી.
વાઘરીના કુબામાં હિરિયાએ પોતાના ભયુના હિરિયાના ભયુએ ગામને ભેગું કર્યું, મારી દેવીને જમાડવી છે. એમાં નાનો ભાઈ બોલ્યો કે માતાનો મઢ પડી ગયો છે, નવો બનાવ્યો. ગામના દાડિયા ભેગા કર્યા, જૂનો મઢ પાડ્યો, માતાનો નવો મઢડો બન્યો. હિરિયાને દરિયાના કાંઠે લોકો આવીને કહી જાય કે હિરિયા તારા ભાઈઓ નવો મઢ બનાવ્યો, કહેશે બાપ મારી દેવી રાજી થશે. આજ મારે ભાઈઓને પૈસા મળ્યા છે તો વાપરે બાપ, મારી દેવીને નવો મઢ મળ્યો. એટલે હિરિયા માંડવો નાખે માતાનો કે હશે મારી દેવી જમશે, મારી પાસે મુઠ્ઠી ઝાર નહોતી, મારી પાસે રૂપિયો નહોતો અને મારી દેવીની જાતર મેં નથી કરી, પણ હાથ હાથ વર્ષે આજ જો મારા બાપની દેવી જમતી હોય ને તો એના ઓડકાર મને આવશે, મારી દેવી જમશે. તો તારી દેવી નો માંડવો છે કે તો મને રૂડું લાગે, હાથ હાથ વરે થી મારી દેવી ભૂખી અને મારી દેવી જમશે ને તો મને હિરિયા ને રાજીપો થાય. બરોબર માંડવો નખાણો ગામના કહેતા હતા કે ભાઈ હિરિયા ને બોલાવો ને, હિરિયો માતાનો ભૂવો છે. તો બૈરા બોલ્યા કે મઢ નવો, માતાની મૂર્તિ નવી, તો પછી ભૂવો જૂનો શું કામ, નવો ભૂવો કરો, મારી દેવીનો ભૂવો નવો બનાવો. ભાઈ હિરિયાના લોકો આવીને કીધું કે હિરિયા તારી દેવીનો ભૂવો નવો બનાવે છે, કે હશે મારી દેવને ગમ્યું હશે, આ તો પાકું પાંદડું છે કાલ ખરી જાય, અને મારી દેવીને નવા ખોળીએ રમવાનો ભાવ થયો હોય તો એ મારી વસ્તી છે, મારા છોકરા રમશે, મારી દેવી જો રાજી હોય. પણ બન્યું એવું કે આ બાજુ બરોબર જ્યાં માંડવો પિયાલા વેળા થઈ નવા ભૂવા બન્યા. જગતને માલપા ભૂવા બદલાતા નથી અને મેલડીના તો નહીં. કદાચ જો કોઈ માનતું હોય કે મેલડીના નામે ખોટા પિયાલા પીવરાવીને ભૂવા કરી દેવા તો 70મી પેઢીએ અવાજ કરીને ઉભી રહે, એ મેલડીનું ખાતું છે, મેલડીના ભૂવા ન બદલાય. નવા ભૂવા કરી નવા પિયાલા પીવાની વાત થઈ, પણ આજ હિરિયાને એમ થયું મારી દેવીને જમાડશે, મારા ભયુ મને ખાવા ન બોલાવો તો કઈ નહીં, પણ મારી વસ્તી જદી જમીન ઊભી થાય
અને એના પતરાવણ ને માલિપાથી હેઠો થોડો થોડો પ્રસાદ પીડ્યો હોય ને તો મારી દેવીના નામના મારી મેલડીના નામના બે ચોખાના દાણા મને જો કોકના યાઠા મળે ને તો મોઢામાં નાખું તોય મને સંતોષ થાય કે મારી પારેગરીના નામનો પ્રસાદ મને મળ્યો છે. માતાજીના મઢની આગળ આવીને ઊભો એટલે ગામના લોકો કહેવા માંડ્યા, પેલા ભાઈ માતાજીનો ભૂવો હિરિયો આવ્યો. એટલે હિરિયાના ભાઈ કુટુંબને ખીદાય એની ઉપર કાળ સડ્યો. પેલા ભાઈ એને શું લેવું છે, શું કામ અમારી આબરૂ કાઢવા આવે છે? એટલે નાનો ભાઈ બોલ્યો કે માતાજીના મઢમાં ઇના ચડાવેલા ચાકડા સંદરવા અને માતાજીનું નાળિયેર પડ્યું છે, એ એનામાં જીવ ભરાણો હશે, આપી દો એને એટલે એનું નામ નિશાન મટી જાય. આહા, હિરિયો કગરવા માંડ્યો, હું તો મારી દેવીના નામનો એક એઠો રોટલાનું મટકું ખાવા આવ્યો છું. જા આ સાકળાન સુંદરવા માતા મેલડીના તને આપ્યા લઈ જા, અને જૂનું હડેલું નાળિયેર લઈ જા. અને આ શબ્દ જ્યાં માંડ્યા ને તો હિરિયાના કાનની માલપા માતા મેલડી ફૂંક મારી હો, મારા હિરમલ હવે મારી બાવન પતાની રમતું જો બાપ. રૂપિયાના અભિમાનની માલપા સલકાઈ ગયો, મારો મારો બગીચો સલકાણો, પણ જ્યાં અભિમાન હશે ને હું મેલડી ખમા ન કરું. મારા દીકરા, હું તો ભોળાના ભાવની ભૂખી છું. આમજો, એક વાર તે પારણનો ખોળો લાંબો કર્યો તો ને, તેથી તારા ખોળાની માલપા મેલડી મેં 17 રમતું મૂક્યું, અને આજ ઉતાર તારી પાઘડી, અને પાઘડીની ફાટવાળ અને એની જોળી બનાવી, અને જોળી બનાવીને ઉભો રહી જા. તારા ભયું કુટુંબ સાકળા સંદરવા ઉતારીને તારા ખોળામાં નાખે, અને મઢમાં પીડ્યું મારી મેલડીનું નાળિયેર જદી ઉપાડીને નાખે ને, મઢના પાલક ની માલપાથી બાપ દાદા ના વખત નું જૂનું નાળિયેર એ બરોબર કહેવા છે કે હિરિયાના કુટુંબે ઉપાડ્યું, અને ઉપાડીને જેવો ઘા કર્યો અને ઘા કર્યો અને ખોળાની માલપા હિરિયાના ખોળામાં પડ્યું, પણ નાળિયેર પડ્યા ભેગી તો નાળિયેર ને માથે નાગડી બની અને જીભના લબકારા કરી અને પારેગીરી કહેવા માંડી કે હાલ મારા હિરિયા.
ઇશારા મારતી મારતી દેવી બોલી, ઓ હિરિયા હાલ બાપ, હાલ હાલ મારા દીકરા, હવે તો આપણે બે મા દીકરો એકલા, આજ મન વસ્તી કાઢી મૂક્યો, મારી ક્યાં જશું? અરે હાલ બાપ, મારો મેલડી નો મલક પડ્યો સાખો, મારી હજુ કઉ છું રોકાઈ જા, મારી પાસે તો મુઠી જાહેર નો ખીસડો કરવાનો વ્યાત નથી, મારી દેવી મારી પાસે હવાશેર દાણા નથી, મારે તાવો શાનો કરવો, તને જમાડવી શાની? દીકરા મારી મેલડી ની ચિંતા ન કર, હાલ બાપ 60 વર્ષના મારા હિરિયા, મારા દીકરા, મારે તો તારી બાવન પત્તાની રમતો માંડી ઇતિહાસમાં વાત માંડવી છે, મારા હિરમલ આમ જો ગામના સીમાડો તો, હાલ બાપ હેમા, હા મારા દીકરા, હવે તો ગામ ગોઝારું બન્યું, આ ધરતી નું અનાજ મને મેલડી ન ખપે, હાલ ગામના સીમાડે આવ્યા હો, ઈરિયા માતા મેલડી ને લઈ ગામના સીમાડે આવ્યો, સીમાડો પૂરો થયો અને અઘોર વન આવ્યું, હિરિયા ઉભો રે બાપ, કે મારી શું છે? હા મેં તલાવડું દેખાય છે, હા માં, એ તલાવડાના કાંઠે વાહડા ઉગ્યા છે, હા મારી, એ વાહડાની માલિકમાંથી બે વાહડા કાપ્યા, માં શું કરીશ? હું કઉ એમ કરીને મારા દીકરા હું મેલડી બોલું, એક વાહડો દાતડું લઈ એને ફાડી નાખ, એમાંથી એક કંડીયો બનાવ્યો, મારી પછી એ કંડીયો બનાવીને એક જોડી બનાવી, એરીયો વાહડો લઈ આવ્યો, પછી માં આમજો હવે જા ગામની માલપા અને વેપારી વાણિયાની યા જઈને ઉભો રહે, તને નવી નકોર ધોતી પહેરાવશે, પહેરણ પહેરાવશે, માથે આટિયાળી લાલ પાઘડી આપશે, પછી એથી હાલે મોતીડાની દુકાને જજે, મોતીડાની દુકાને જઈશ ને તને પગની માલપા બાપ મોતી ભરેલી મોજડી પહેરાવશે, અને ત્યાંથી આગળ વધ અને હોની ની દુકાને જઈને ઉભો રહે, અને તારા બે હાથની માલિપા ચાંદીના કડલા પહેરાવશે બાપ, અને પછી પાછો આય ઈરિયો ગામની માલિપા જઈ, વાણિયાની દુકાને, મોચીની દુકાને જઈ, હોનીડાની દુકાને જ ઉભો રહી જાય, ચાંદીના કડા પહેર્યા, નવા લુગડા પહેર્યા, માથે લાલ પાઘડી પહેરી, અને હિરિયો માતા પાસે આવીને ઉભો રહ્યો, એટલે હિરિયાને માતા મેલડીએ કીધું કે પડખેના ખેતરમાંથી તુંબડા તોડી લાવીને તુંબડાની એક મોરલી બનાવી, અને મોરલી બનાવી અને મુખ ઉપર માંડ, અને હું છે ને બાપ કાળી નાગણી બની જઉં, અને કંડિયાની માલિપા નાગણી બની હું રમત માંડીશ,
અને મારા હિરિયા હવે વાઘરી મટી જા. તું ભલે વાઘરી છો પણ મુખ ઉપર મોરલી માંડ અને વાદી ને શરમાવે એવા જો મોરલી ના સુર કઢાવું ને તો માંજ તારી દેવી પારેગરી બોલીતી હો બાપ. મોઢા ઉપર કહેવા છે કે હોઠ ઉપર જ્યાં મોરલી મૂકીને તા તો મોરલી માંથી સુર મીંડા નીકળવા. માતા મેલડી નાગણી બની નાચ કરે અને પછી મેલડી બોલી કે હાલ હવે ગામ્યો ગામ તું ખેલ કર, તું મોરલી વગાડીને હું રમીશ. આમ કરતા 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 ગામ ફરતા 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 એક ગામની માલિકા આવ્યા અને આજ હિરિયાએ ખેલ માંડ્યો તો મોરલી વગાડતો તો અને માતાજી નાગણી થઈને કંડિયામાં નાચતા હતા. એમાં 10-12 વાઘરણું પાણી ભરીને નીકળી. એમાં એક 16 વર્ષની વાઘરણ જેનું નામ લાસુડી, અને લાસુડી હતી એ લાસુડી એની ભાભીને કહેવા માંડી કે ભાભી માનો ન માનો પણ આ વાદી નથી, આ મોરલી વગાડે એ વાદી નથી પણ વાઘરી છે. અને કંડિયાની માલપા નાગણી રહેલી, નાગણી નથી પણ એની દેવી રમે છે એટલે એની ભાભીએ મ્યાણું માર્યું તો મારી લેવે નણંદ લાસુ ને તો એ વાઘરી આરે પણ આવ્યું. અને તેથી લાસુડી એટલું બોલે કે ભાભી મને મ્યાણું ન મારતો મારતા હવે તો જગતના તમામ વાઘરી મારા માટે ભય બાપ છે અને લગ્ન કરીશ ને તો એ 60 વર્ષના ડોહાની હારે લગ્ન કરીશ. જાઓ વચન આપું છું કે લાસુડી વાઘરણી એની વાઘરણ બની જશે. લગ્ન કરાવું ઘોડે ચડી અને મારા દીકરાની જાન જોડી અને તારા લગ્ન કરું તો માંજક તારી માં મેલડી બોલી હાલ બાપ તને વરરાજા બનાવો છે. ગામની માલપા માતા મેલડી લાસુડી ની હારે હિરિયાના લગ્ન કરાવે. આ વાત અહીં ટૂંકમાં કરું છું કે હિરિયો માતાજી ની હારે કેમ બોલે બંધાણો, લાસુડી કઈ રીતે હિરિયાના જીવનમાં આવી અને હિરિયા લાસુડી ના લગ્ન થાય લાસુડી પાસે આવી અને માતા મેલડી પૂછે કે લાસુ મારા હિરિયા હારે લગ્ન કરીશ. તેથી લાસુ વાઘરણ જવાબ આપે છે કે જેને મેલડી જેવી હાહુ મળતી હોય અને જો ના પાડું તો મારા ભાગ ફૂટ્યા કહેવાય. હા મને હિરિયો મંજૂર છે. અને માતા મેલડી કહેવાય છે કે હિરિયા લાસુડી ના લગ્ન કરાવે અને ત્યાં ડમર ને ડાકલા વાગે પણ કેવા એ ડમર ડાકલા વાગ્યા મારી માવડી ના, ડમર ડાકલા વાગ્યા મારી માવડી ના, ડમર ડાકલા વાગ્યા મારી માવડી ના, ડમર ડાકલા વાગ્યા મારી માવડી ના.